ચાલો ગણિતમાં આગળના દાખલા ગણીએ ને. જુઓ, અહીં તમને મારી હથેળીનું ચિત્ર દેખાતું હશે. અહીં મેં ઓલરેડી અંદર નિશાનીઓ કરીને મૂકી છે. હવે તમે જોઈ શકો છો કે મેં જે પૂરેપૂરા ચોરસ દેખાય છે, એટલે કે આખે આખું ચોરસ જે જગ્યા રોકી છે મારી હથેળી, તેમાં મેં ખડાની નિશાની કરી છે. હવે મારી હથેળીનો ભાગ જો ચોરસનો થોડો ભાગ છોડી દે છે, એટલે કે ચોરસના અડધાથી ઉપર ભાગ દર્શાવે છે, અડધાથી વધુ જગ્યા રોકે છે. મારી હથેળીનો ભાગ આ ચોરસના અડધાથી વધુ ભાગ દર્શાવે છે એવા ભાગમાં મેં ચોકડી જેવી નિશાની કરી છે, બરાબર. હવે કે ડોટવાળી નિશાની કરી છે એ મેં શાના માટે કરી છે? તો એ ખાનામાં મારી હથેળીનો ભાગ અડધા ચોરસ જેટલી જ જગ્યા રોકે છે. ચાલો તો હવે કાઉન્ટિંગ કરીએ કે ખડાની નિશાની કરી છે એટલે કે પૂરેપૂરા ચોરસ રોકે છે મારી હથેળી, એવા કેટલા ખાના છે? જો ખડાની નિશાની કરેલી ચોરસ એ બધા ખાના મારો પૂરેપૂરો ભાગ રોકે છે, મારી હથેળી પૂરેપૂરો ભાગ રોકે છે, બરાબર ને. ચાલો તો ગણો તો કેટલા છે? 1 2 3 4 5 6. છ રાઇટ ક્લિક છે એટલે કે ખડાની નિશાની છે, એટલે છ ખાના એવા છે કે જે પૂરેપૂરી જગ્યા રોકે છે મારી હથેળી, એટલે છ ખાના. કેટલા ખાના? છ ખાના, બરાબર ને. એવા છ ચોરસ રોકે છે. ચાલો હવે આગળ, અડધાથી વધુ ચોરસ રોકતી હોય એવી, તો તેમાં પણ મેં નિશાની કરી છે. જુઓ, ચોકડીથી નિશાની કરી છે. ગણો કેટલી ચોકડીથી નિશાની કરી છે? 1 2 3 4 5 6 7 8 9 10 11 12. 12 ચોકડી જેટલી નિશાની છે, એટલે કે અડધાથી વધુ જગ્યા રોકી હોય એવા ચોરસ કેટલા છે? 12. કેટલા છે? 12 ચોરસ છે. ચાલો હવે અડધી જેટલી જગ્યા રોકે, એટલે કે આવી નિશાની મેં કરી છે એ શું દર્શાવે છે? કે અડધું ખાનું રોક્યું છે મારી હથેળીના ભાગે, અડધા જ ખાના જેટલી જગ્યા રોકી છે. ચાલો જોઈએ, ગણો તો. 1 2 3 4 5 6. 6 ખાના રોક્યા છે, 6 ચોરસ જેટલી જગ્યા અડધા અડધા ખાનાની રોકી છે. ચાલો હવે વિચારો કે આમાં 6 ચોરસ રોક્યા છે. જો એક ચોરસ રોક્યું હોય તો એક આખું ખાનું ગણીશું, એટલે કે એક કાઉન્ટમાં લેશું, એક સંખ્યા કાઉન્ટમાં લેશું. જો 6 ખાના રોક્યા હોય તો 6 × 6 જેટલી, 6 કહેવાશે ને, 6 ચોરસ સેન્ટીમીટર કહેવાશે. હા ચાલો, 12 ખાના જો અડધાથી વધારે હોય તો તેને કેટલા ચોરસ ગણીશું? એક કાઉન્ટમાં લઈશું, એક સંખ્યા જેટલું ધ્યાનમાં લઈશું ને. તો 12 ખાના છે તો તેને પણ 1 વડે ગુણીશું, એટલે કે એક ખા અડધાથી વધુ જગ્યા રહે તેને પણ પૂરેપૂરું એક ખાનું એમ ગણીશું. એટલે અહીંયા પણ એક ખાનું ગણ્યું છે, તેવી રીતના અને પણ 1 વડે ગુણીશું, એટલે 12 × 12 ખાના, બરાબર ને. હવે અહીં વિચારો કે અહીં 6 અડધા ખાના, કેટલા ખાના? અડધા એટલે કે 1/2 ભાગ, બરાબર ને. એટલે કે 6 ને કેટલા વડે ગુણીશું? 1/2 જેટલો ભાગ. 6 ખાના જગ્યા તો રોકે છે પણ કેટલો ભાગ? અડધો ભાગ. 6 ખાના અડધા જેટલો જગ્યા રોકે છે, એટલે એને આવી રીતના ગણતરી થશે. અડધા ભાગને જેટલા ખાના હોય તેટલા તેને ગુણ્યા 1/2, એટલે 6 × 6, 6 ના છેદમાં 2. હવે ભાગાકાર કરીશું તો શું થશે? ભાગાકારમાં 6 ભાગ્યા 2 2 × 6 શું જવાબ આવશે? 3. એટલે કેટલા ખાના બનશે? 3 ખાના બનશે. કેટલા ખાના બનશે? 3 ખાના બનશે. હવે બધા ખાનાઓનો સરવાળો કરો કે કુલ કેટલા ખાના બની. ચાલ હવે ક્ષેત્રફળ શોધવાનું કીધું. ક્ષેત્રફળનો અર્થ એવો કે આ બધા ચોરસ જગ્યા રોકી છે એનું ક્ષેત્રફળ કહેવાય. તો અહીંયા લખવાનું કે ક્ષેત્રફળ બરાબર આ બધા ખાનાઓનો સરવાળો. તો 6 વત્તા 12 વત્તા 3 એટલે કુલ કેટલા ખાના રોકે છે જોજો. ચાલો અહીં સરવાળો કરતાં આપણે ખબર પડશે, 12 છે, 12ને લઈએ છીએ મોટી રકમને, 12ની અંદર પહેલાં 3 ઉમેરી, 13 14 15 15, બરાબર ને. 15ની અંદર 6 ઉમેરો, 16 17 18 19 20 21, બરાબર 21. એટલે કેટલા કુલ ખાના થયા? 21 ખાના. અને એક ચોરસ ખાનાને 1 ચોરસ સેન્ટીમીટર કહેવાશે. તો 21 ચોરસ ખાના બરાબર 21 ચોરસ સેન્ટીમીટર આટલી જગ્યા રોકી છે મારી હથેળી, ખબર પડે છે ને. એટલે કે 21 ખાના જેટલી જગ્યા રોકી છે મારી હથેળીના ભાગે, હે ને, ખબર પડી.
આ રીતે તમારે પણ આવા પેજ ઉપર તમારી હથેળી દોડવાની અને ખાના આ રીતે કાઉન્ટિંગ કરવાનું આવડશે ને. ચાલો મિત્રો, હવે તમે અહીં બોર્ડ ઉપર જોઈ શકો છો કે મારા મિત્રની હથેળીનું ચિત્ર છે. આ મારા મિત્રની હથેળીનું ચિત્ર છે. હવે એમાં થોડા વધુ ખાના હોઈ શકે કે થોડા ઓછા ખાના હોઈ શકે. અત્યારે મેં એને રાઈટ ક્લિક અને ચોકડી અને ડોટવાળી નિશાની કરીને રેડી રાખી છે. તમને ખબર જ છે કે રાઈટ ક્લિક એટલે કે આખું ચોરસ જો હથેળીનો ભાગ ધરાવતો હોય, એટલે કે આખું ચોરસ જો જગ્યા રોકતો હોય, તો તેમાં મેં ખડાની નિશાની કરી છે. અને જો અડધા કરતાં વધુ જગ્યા રોકતો હોય હથેળીનો ભાગ, તો તેમાં મેં ચોકડી નિશાની કરી છે. અને અડધા જેટલી જ જગ્યા રોકતો હોય હથેળીનો ભાગ, તો તેમાં મેં ડોટ જેવી નિશાની કરી છે. બરાબર ને? ચાલો તો આપણે કાઉન્ટિંગ કરી લઈએ. ચાલો, ખડાની નિશાની કરી છે એવા ગણો, જુઓ કેટલા ખાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. છ ખાના છે. બરાબર ને? છ ખાના છે. ચાલો હવે ચોકડીવાળા ખાના કેટલા છે ગણો તો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. બાર ખાના છે. ચાલો હવે ગોળ ખાના એટલે કે ડોટવાળા ખાના કેટલા છે ગણો જુએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ ખાના છે. ચાલો હવે તમને ખ્યાલ આવશે જ કે જે છ ખાના છે એ પૂરેપૂરો એક ખાનું આખું ગણીશું. તો છ ખાના એટલે કે એક વડે ગુણીશું એટલે છ એકુ છ ખાના આખા ગણાશે. અડધાથી વધુ જગ્યા રોકે છે એવા ખાનાને પણ આપણે એક ખાનું ગણીશું એટલે એને પણ એક વડે ગુણીશું એટલે બાર એકુ બાર ખાના ગણાશે. ચાલો હવે અડધા જેટલી જગ્યા રોકે છે, અડધા જેટલી જગ્યા એને શાના વડે ગુણવાના છે, એક દૂતીયાંશ વડે. તો આપણા અડધા ખાના દસ ખાના ગણ્યા છે આપણે, તો એને આપણે શાના વડે ગુણીશું, એક દૂતીયાંશ. એટલે કે આ દસ ખાનાનો આપણે કેટલો ભાગ લેવાનો છે, અડધો જ ભાગ લેવાનો છે. અને અડધો ભાગ લેવાનો હોય તો આપણે એક દૂતીયાંશ વડે ગુણવાના હોય. અડધો ભાગ એટલે કે એક દૂતીયાંશ. આ દસ ખાનામાં જે આપણે ભાગ રોક્યો છે, દસે દસ ખાનામાં અડધો અડધો ભાગ રોક્યો છે. તો દસ ખાના થઈને અડધો ભાગ જો આપણે રોકીએ તો કુલ કેટલા ખાના આપણે રોક્યા હોય? તો તે કરવા માટે શું કરવું પડે? દસ ગુણ્યા એક દૂતીયાંશ. તો દસ એકુ દસ, અંશ અંશનો ગુણાકાર થાય, ઉપર ઉપરનો ગુણાકાર, નીચે નીચેનો ગુણાકાર. અહીં તો નીચે કશું છે જ નહીં એટલે બેના બે જ રહેશે. દસ એકુ દસ, અને બેની સાથે કોઈ ગુણાકાર કરવા માટે કોઈ નથી એટલે બેના બે. હવે શું થાય? દસ ભાગ્યા બે ગુણ એટલે દસને બે વડે ભાગવાના. તો બે પંચા દસ એટલે શું જવાબ આવશે આપણો? જો દસમાંથી દસ જતા રહીએ એટલે આ આપણો જવાબ. તો કેટલા ખાના ગણાશે? પાંચ ખાના. કેટલા ખાના? પાંચ ખાના. ચાલો હવે આપણે ક્ષેત્રફળ શોધવાનું છે એટલે કે ક્ષેત્રફળ બરાબર આ બધા ખાનાઓનો સરવાળો. બરાબર ને? તો પહેલા કેટલા ખાના રોક્યા છે? છ વત્તા બાર વત્તા પાંચ એટલે કુલ કેટલા ખાના રોક્યા છે મારી હથેરીએ? તો ચાલો પહેલાં તો બાર લઈએ, મોટી સંખ્યા છે તેથી ચાલો બારની અંદર છ ઉમેરીએ. ચાલો છ કાપા ઉમેરો. જો અમે છ કાપા પાડ્યા છે. ચાલો ઉમેરો. બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર. બરાબર? હવે અઢાર છે ને બીજા પાંચ ઉમેરવાના છે. મેં પાંચ કાપા કરી દીધા છે. ચાલો ઉમેરો. ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ ને ત્રેવીસ. તો કેટલા ખાના રોક્યા છે મારા મિત્રની હથેળીએ? ત્રેવીસ ખાના રોક્યા છે. જો એક ચોરસ ખાનું રોકે તો એક ચોરસ સેન્ટીમીટર. અહીં ત્રેવીસ ચોરસ રોક્યા છે તેથી ત્રેવીસ ચોરસ સેન્ટીમીટર જેટલી જગ્યા રોકી છે. અને તેથી તે શું કહેવાશે? ત્રેવીસ ચોરસ સેન્ટીમીટર ક્ષેત્રફળ ગણાશે. સમજ પડી? જો વિદ્યાર્થી મિત્રો, ઉપરની હથેળી જે મારી હતી, જે 21 ચોરસ સેન્ટીમીટર ક્ષેત્રફળ ધરાવે છે, અને નીચેની હથેળી મારા મિત્રની હતી, જે 23 ચોરસ સેન્ટીમીટર ક્ષેત્રફળ ધરાવે છે. કહો જુએ, કોણ વધુ ક્ષેત્રફળ ધરાવે છે? મારા મિત્રની હથેળી વધુ ક્ષેત્રફળ ધરાવે છે. ચાલો તો નેક્સ્ટ વિડીયોમાં મળી